દીકરો વહુ બધા મારી આજુબાજુમાં ગોઠવાઈ ગયા,
और ये वक्त माए दीकरा ने आशीर्वाद आप्या बेटा आटला नानकड़ा घर में मारा माटे स्पेशियल रूम आपी छे એ બેઠેલાઓને પૂછું છું, તમારા મા બાપ માટે અલગથી એક રૂમ ખરી, તમારું બેડરૂમ ખરું, તમારા દીકરાને ભણવા માટે સ્ટડી રૂમ ખરો, તમારા ઘરમાં સ્ટોર રૂમ ખરો, કેટલા રૂમ છે, કેટલા રૂમ, ડ્રોઈંગ રૂમ થી લગાવીને બાથરૂમ, તમે તો જાણે છ ખંડ લઈને બેઠેલા ચક્રવર્તી રાખો છો, તમારા માટે છ ખંડ, તમારા મા બાપ માટે એક ખંડ ખરો, એક રૂમ કે તમે કહી શકો કે અહીંયા બેસીને તમે સામાયિક કરી શકો છો, વાંચન કરી શકો છો, માં બધી જ વ્યવસ્થાને ગોઠવી આપે છે, નહીં તમે ડ્રોઈંગ રૂમમાં પડ્યા આવે છો, મા બાપે ક્યાં સુવાનું ડ્રોઈંગ રૂમમાં, ભલું હોય તો એમાં એસી પણ ના હોય, અને એમની છાતી ઉપર ચડીને દીકરોને બહુ અલગ પોતાના બેડરૂમની અંદર સુવે અને તે એસી ચાલતા હોય, મસ્ત પોતાના ગીતો ચાલતા હોય, આપણે જલસા કરવાના, મા બાપ તને હેરાન થાય.